તો કે હવે પછી તો કે બાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવક માટે કુલ દબાણ અને મોલ અંશ વચ્ચે સંબંધ દર્શાવતું સમીકરણ મેળવી આલેખ દોરી તેનું અર્થઘટન સમજાવો. પ્રશ્નમાં જો આલેખ દોરવાનો કે તો દોરવાનો, બાકી શું કરવાનું તો કે જેટલા માર્કમાં પ્રશ્ન પૂછાણો એની ઉપર છે એ આધાર રાખે કેટલી વસ્તુ છે એ લખવી. હવે શું કીધું છે તો કે બાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવક એની માટે શું કરવાનું છે, કુલ દબાણ અને મોલ અંશ વચ્ચેનો સંબંધ દર્શાવવાનો છે. બરાબર. તો કે આપણને બાષ્પશીલ દ્રાવ્ય અને દ્રાવક એટલે કેટલા ઘટક થઈ ગયા, બે ઘટક છે એ થઈ ગયા. એટલે શું થાય તો કે ધારો કે બાષ્પશીલ દ્રાવ્ય અને બાષ્પશીલ દ્રાવક માટે શું થાય, બે ઘટક, ઘટક 1 અને ઘટક 2, ઘટક 1 અને ઘટક 2. તો કે શું થાય, ઘટક 1 માટેના મોલ અંશને શું કહેવાય, x1 અને ઘટક 2 ના મોલ અંશને શું કહેવાય, x2. અને સાથે સાથે શું કરવાનું છે, આપણે બાષ્પ દબાણની વાત કરવાની છે. એટલે ઘટક 1 માટે બાષ્પ દબાણ P1 અને ઘટક 2 માટે બાષ્પ દબાણ P2. હવે શું થાય તો કે રાઉલ્ટના નિયમ મુજબ બાષ્પશીલ પ્રવાહીના દ્રાવણ માટે દ્રાવણના દરેક ઘટકનું આંશિક બાષ્પ દબાણ દ્રાવણમાં રહેલા તેના મોલ અંશના સમપ્રમાણમાં હોય છે. તેથી શું લખી શકાય તો કે ઘટક 1 માટે શું લખી શકાય તો કે P1 ચલે છે x1. એવી જ રીતના શું કરી શકાય, સમપ્રમાણતાની નિશાની દૂર કરો એટલે P1 બરાબર P10 ઇન્ટુ x1. એવી જ રીતના બીજું શું થાય તો કે ઘટક 2 માટે, તો કે ઘટક 2 માટે શું લખી શકાય તો કે P2 ચલે છે x2. એટલે શું લખી શકાય, સમપ્રમાણતાની નિશાની દૂર કરો એટલે P2, જ્યારે રાઉટનો નિયમ આવે ત્યારે સમપ્રમાણતાની નિશાની દૂર કરો તો એ P10 અને P20, અને જ્યારે છે હેનરીનો નિયમ આવે ત્યારે સમપ્રમાણતાની નિશાની દૂર કરો ત્યારે શું મૂકવાનું, કે છે મૂકવાનું. એટલે શું થાય P2 બરાબર P20 ઇન્ટુ x2 બરાબર, જ્યાં P10 શું થશે તો કે બાષ્પશીલ શુદ્ધ બાષ્પશીલ દ્રાવકનું બાષ્પ દબાણ, શુદ્ધ બાષ્પશીલ દ્રાવકનું બાષ્પ દબાણ. P2 શુદ્ધ ઘટક 1 નું બાષ્પ દબાણ અથવા દ્રાવ્ય અથવા દ્રાવકનું કેવું છું તો કહી શકાય તો કે P10 બરાબર ઘટક 1 નું શુદ્ધ બાષ્પ દબાણ, શુદ્ધ બાષ્પ દબાણ, અથવા P2 બરાબર શુદ્ધ ઘટક 2 નું બાષ્પ દબાણ, શુદ્ધ ઘટક 2 નું બાષ્પ દબાણ. બરાબર. હવે શું થાય તો કે ડાલ્ટનના આંશિક નિયમ મુજબ શું થાય, દ્રાવણનું કુલ બાષ્પ દબાણ દ્રાવણમાં બંને ઘટકોના બાષ્પ દબાણના સરવાળા બરાબર હોય છે. તેથી શું થાય P1 વત્તા P2. હવે P1 અને P2 ની કિંમત મૂકો એટલે શું થાય તો કે P10 ઇન્ટુ x1 વત્તા P20 ઇન્ટુ x2. એટલે શું થાય તો કે આપણને ખબર છે બંનેમાંથી સદરૂપ આગળ આપો તો શું થાય તો કે મોલ અંશ x1 પ્લસ x2 બરાબર 1. બે ઘટકના મોલ અંશનો સરવાળો કેટલો થાય, હંમેશા 1. તેથી x1 ને સૂત્રનો કરતા બનાવો એટલે શું થાય 1 માઇનસ x2. હવે x1 ની કિંમત છે મૂકો એટલે શું થાય P10 1 માઇનસ x2 વત્તા P20 ઇન્ટુ x2 લખી શકાય. હવે શું થાય P10 ને અંદર ગુણાવો એટલે P10 માઇનસ P10 ઇન્ટુ x2 વત્તા P20 ઇન્ટુ x2 બરાબર આમ લખી શકાય. હવે શું થાય તો કે બીજા અને ત્રીજા પદમાં શું કોમન નીકળે તો કે x2 એટલે P10 એમ નામ, બીજા અને પદમાં શું નીકળે છે કોમન x2 એટલે x2 બરાબર P20 માઇનસ P10 એટલે P કુલ બાષ્પ દબાણ કેટલું મળી ગયું આપણને P10 વત્તા x2 કૌંસમાં P20 માઇનસ P10. હવે આપણને જે ઉપર સમીકરણ મળ્યું એની ઉપર તારણ કેવા કાઢી શકાય તો કે પહેલું તારણ એવું કાઢી શકાય તો કે દ્રાવણનું કુલ બાષ્પ દબાણ કોઈ પણ એક ઘટકના મોલ અંશ સાથે સંબંધિત છે. દ્રાવણનું કુલ બાષ્પ દબાણ કોની સાથે સંબંધિત છે, કોઈ પણ એક ઘટકના મોલ અંશ સાથે. બરાબર છે. બીજું શું કહી શકાય તો કે દ્રાવણનું કુલ બાષ્પ દબાણ ઘટક 2 ના મોલ અંશ સાથે રેખીય રીતે ચલિત થાય છે. જેમ આગળ આલેખ જોશો એટલે ખબર પડશે શું થાય, રેખીય રીતે ચલિત થાય એટલે દ્રાવણ કુલનું બાષ્પ દબાણ કોના ઘટક 2 ને લીધે જો વચ્ચે તો સાથે સાથે વચ્ચે રેખીય રીતે ચલિત છે એ થશે. ત્રીજું શું કહી શકાય તો કે શુદ્ધ ઘટક 1 અને 2 ના બાષ્પ દબાણ પર આધારિત કુલ બાષ્પ દબાણ ઘટક 1 ના મોલ અંશના વધારા પ્રમાણે ઘટે છે કે વધે છે. બરાબર. શું કીધું તો કે ફરીવાર શુદ્ધ ઘટક 1 અને 2 ના બાષ્પ દબાણ પર આધારિત જે કુલ બાષ્પ દબાણ છે એમાં ઘટક 1 ના મોલ અંશના વધારા સાથે પ્રમાણે
વધારા પ્રમાણ સાથે ઘટે છે કે અથવા વધે છે, કાંઈ પણ છે એ ફેરફાર થઈ શકે. શું કામ? કારણ કે દ્રાવણનું કુલ બાષ્પ દબાણ કોના પર આધાર રાખે છે? કોઈ પણ એક ઘટકના મોલંશ ઉપર આધાર રાખે છે. બરાબર. દ્રાવણ માટે P1 અને P2 ના મોલંશ x1 અને x2 વિરુદ્ધ આલેખ દોરતા આપણને છે કેવો આલેખ મળે છે? તો કે આવા પ્રકારનો આલેખ છે એ મળે. આ આલેખમાં શું દેખાડેલું છે? તો કે 3 લાઈન આપેલી છે, 1, 2 અને 3. એમાં શું છે? તો કે x1 અને x2 ઘટક 1 અને ઘટક 2 ના મોલંશ, P10 અને P20 એ શું છે? શુદ્ધ ઘટકના બાષ્પ દબાણ. બરાબર. તો આલેખ ઉપરથી શું કહી શકાય? તો કે P કુલનું નિમ્નતમ મૂલ્ય P10 એ મહત્તમ મૂલ્ય P20 છે. એટલે શું? તો કે એમ ધારીએ કે ઘટક 1 કરતાં ઘટક 2 વધુ બાષ્પશીલ છે. એટલે શું થાય? P10 લેસ ધેન P20. P20 કેવું છે? 1 કરતાં 2 વધારે બાષ્પશીલ છે. દ્રાવણ સાથે સંતુલનમાં રહેલી બાષ્પકલાનું સંગઠન ઘટકોના આંશિક દબાણથી શોધી શકાય છે. દાખલા તરીકે શું કીધું? તો કે એમાં શું કહે છે? તો કે કોઈ પણ દ્રાવણ સાથે સંતુલનની બાષ્પકલા હોય, કોઈ બીજી કઈ કલાનું સાથે સાથે કામ કરતા હોય, શું કીધું? તો કે એના ઘટકના મોલંશને શું કીધું? y1 અને y2. ઘટક 1 અને ઘટક 2 ના બાષ્પકલામાં શું કીધું છે? બાષ્પકલામાં ખાસ યાદ રાખજો, જ્યારે બાષ્પકલા શબ્દ આવે ત્યારે છે y1 અને y2 નો ઉપયોગ કરવાનો છે. આ સૂત્રનો ઉપયોગ કરીને ઘણા દાખલામાં છે આ સૂત્રનો ઉપયોગ કરીને ઘણા દાખલા છે ગણવાના થશે. તેથી ડાલ્ટનના આંશિક દબાણના નિયમ મુજબ શું લખી શકાય? તો કે P1 બરાબર y1 અને P કુલ. એવી જ રીતના P2 બરાબર y2 અને P કુલ. સામાન્ય સમીકરણ પ્રમાણે શું લખી શકાય? તો કે Pi બરાબર yi ઇન્ટુ P કુલ. બરાબર. આમાં શું કીધું? તો કે દ્રાવણ સાથે સંતુલનની બાષ્પકલાનું સંગઠન ઘટકોના આંશિક દબાણથી શોધી શકાય છે. શું કીધું? બાષ્પકલા આવે તો જ y1 અને y2 છે એનો ઉપયોગ કરવાનો છે. બરાબર. હવે આલેખ છે, જો આલેખમાં કેવું દર્શાવેલું છે? તો કે x1 1 મોલ મોલંશ લેવામાં ત્યારે સાથે સાથે શું થાય છે? એના મોલંશમાં બાષ્પ દબાણમાં વધારો થાય છે. જ્યારે x2 શું થાય છે? બીજાના મોલંશ છે એની સાથે આલેખ દોરવામાં શું થાય છે? x2માં બાષ્પ દબાણમાં ઘટાડો જોવા મળે છે. અને જ્યારે P કુલ ટોકોટો બનાવવાથી શું થાય છે? બંનેની સાથે રેખીય રીતે ચલિત થાય છે, જે આલેખમાં દર્શાવેલું. હવે તો કે ઘનનું પ્રવાહીમાં બનાવેલ દ્રાવણનું બાષ્પ દબાણ એ સમજાવવાનું છે. બરાબર. તો કે શું કીધું છે? તો કે આપેલ તાપમાને પ્રવાહી બાષ્પીભવન પામે છે અને સંતુલન પરિસ્થિતિમાં બાષ્પ દ્વારા પ્રવાહી ઉપર દબાણ ઉત્પન્ન કરે છે. આ દબાણને શું કહેવાય? બાષ્પ દબાણ કહેવાય. તો કે શું કીધું? તો કે આપેલ તાપમાને પ્રવાહી બાષ્પીભવન પામે છે, તે બાષ્પીભવન પામે છે અને સંતુલન પરિસ્થિતિમાં બાષ્પ દ્વારા પરિસ્થિતિમાં બાષ્પ દ્વારા પ્રવાહી ઉપર દબાણ ઉત્પન્ન થાય છે. આ દબાણને બાષ્પ દબાણ છે એ કહેવામાં આવે છે. તમે દ્રાવ્ય અને દ્રાવક બંનેને મિક્સ કરો એટલે છે તમને બંને આકૃતિ છે આપેલી છે. એમાં શું કહે છે? તો કે શુદ્ધ પ્રવાહીમાં સંપૂર્ણ સપાટી પ્રવાહીના અણુઓથી રોકાયેલી હોય છે. જો અબાષ્પશીલ દ્રાવ્ય દ્રાવકમાં ઉમેરવામાં તો દ્રાવણનું બાષ્પ દબાણ માત્ર દ્રાવકમાંથી જ હોય છે. પહેલી આકૃતિમાં જોઈ શકાય છે શુદ્ધ પ્રવાહી છે, શુદ્ધ દ્રાવક છે ભરેલું છે, એટલે બધો જ આખો અણુઓ શેથી રોકાયેલા છે? તો કે પ્રવાહીના અણુઓથી રોકાયેલા છે. પણ શું થાય છે? જો અબાષ્પશીલ દ્રાવ્ય દ્રાવકમાં ઉમેરવામાં આવે તો શું છે? દ્રાવણનું બાષ્પ દબાણ માત્ર દ્રાવકમાંથી જ હોય છે. બરાબર. શું થાય છે? માત્ર દ્રાવકમાંથી. તો કે આપેલ તાપમાને દ્રાવણનું બાષ્પ દબાણ શુદ્ધ દ્રાવકના બાષ્પ દબાણ કરતાં ઓછું હોય છે. શું કીધું? આપેલ તાપમાને દ્રાવણનું બાષ્પ દબાણ શુદ્ધ દ્રાવકના બાષ્પ દબાણ કરતાં ઓછું હોય છે. એટલે જે શુદ્ધ દ્રાવક હશે એમાં બાષ્પ દબાણ હશે એની કરતાં જ્યારે અબાષ્પશીલ દ્રાવ્ય ઉમેરવામાં આવશે ત્યારે એનું બાષ્પ દબાણ કેવું હશે? ઓછું છે એ છે. બરાબર. તો કે દ્રાવણમાં સપાટી પર બંને દ્રાવ્ય અને દ્રાવકના અણુઓ હશે. બરાબર. જે આપણે વાત કરી દ્રાવ્ય અને દ્રાવક ભેગા થાય એટલે પહેલાં શું હતું? શુદ્ધ દ્રાવકમાં ખાલી દ્રાવક જ હતો, એટલે અણુઓની સપાટી પર કોના અણુઓ છે? માત્ર દ્રાવકના. પણ જ્યારે બાષ્પશીલ દ્રાવ્ય છે ઉમેરવામાં આવે ત્યારે શું થાય છે? સપાટી ઉપર દ્રાવ્ય અને દ્રાવક બંનેના અણુઓ છે એ છે. આથી દ્રાવકના અણુ વડે રોકાયેલી કુલ સપાટીનો કેટલો ભાગ છે એ ઘટે. શું થાય? દ્રાવકના અણુઓની કુલ સપાટીનો ભાગ છે એ ઘટે. શું કામ? તો કે સાથે સાથે અબાષ્પશીલ દ્રાવ્ય ઉમેરવામાં જેથી શું થાય? તો કે દ્રાવકને જેટલા અણુઓ ફરવાનો જગ્યા મળે એટલી જગ્યા અબાષ્પશીલ દ્રાવ્યના કારણે મળે નહીં. જેથી શું થાય? પરિણામે
સપાટી પરથી છૂટા પડી જતા દ્રાવક અણુઓની સંખ્યા ઘટે છે, આથી બાષ્પ દબાણ ઘટે છે. તેથી શું થાય, એને જગ્યા મળે નહીં, અને જગ્યા ન મળે એટલે શું કરે, તો કે સપાટી ઉપરથી છૂટી જાય અને શું થાય, દ્રાવકના અણુઓની સંખ્યા છે ઘટી જાય. કોના કારણે, તો કે અબાષ્પશીલ દ્રાવ્યના કારણે. આથી શું થાય છે, તો કે આથી બાષ્પ દબાણ ઘટે છે. બરાબર. તો કે હવે તો કે દ્રાવકના બાષ્પ દબાણમાં ઘટાડો દ્રાવણમાં રહેલા અબાષ્પશીલ દ્રાવ્યના જથ્થા પર આધારિત છે. આપણે વાત કરી, જ્યારે શુદ્ધ દ્રાવક હતો ત્યારે એના અણુઓ શું કરતા હતા, આખા જ પાત્રમાં છે સંપૂર્ણ રીતે હરીફરી શકતા હતા, એને પૂરતી જગ્યા છે મળતી હતી. પણ જ્યારે અબાષ્પશીલ દ્રાવ્ય ઉમેરવામાં આવ્યો એટલે શું થયું, દ્રાવ્ય અને દ્રાવક ભેગા થયા, જેના કારણે દ્રાવકના અણુઓને આજુબાજુ પાત્રમાં મુક્ત રીતે ફરી શક્યા નહીં, જેના કારણે એનું બાષ્પ દબાણ ઘટ્યું. અને શું થયું, તો કે દ્રાવકના બાષ્પ દબાણમાં છે ઘટાડો છે. કોના કારણે, અબાષ્પશીલ દ્રાવ્યના જથ્થાના કારણે. એટલે શું થયું, આધાર કોની ઉપર રાખશે, તો કે અબાષ્પશીલ દ્રાવ્યના જથ્થા પર. હવે શું છે, તો કે રાઉલ્ટના નિયમ મુજબ કોઈ પણ દ્રાવણ માટે દ્રાવણમાંના દરેક બાષ્પશીલ ઘટકનું આંશિક દબાણ બાષ્પ દબાણ તેના મોલ અંશના સમપ્રમાણ હોય છે. જે આપણે પહેલાં વાત કરીએ એટલે શું થાય, તો કે એનું બાષ્પ દબાણ તેના મોલ અંશના સમપ્રમાણમાં હોય છે. તેથી શું થાય, ધારો કે ઘટક એક માટે P1 નું બાષ્પ દબાણ માટે લખવી, દ્રાવકનું બાષ્પ દબાણ કોની વાત કરવાની છે, ઘટે છે કોનું, તો કે દ્રાવકનું બાષ્પ દબાણ છે ઘટે છે, એટલે ખાલી એક જ ઘટકની વાત કરવાની. શું થાય, P1 ચલે છે x1, સમપ્રમાણતાની નિશાની દૂર કરવી, કોનો નિયમ છે, તો કે રાઉલ્ટના નિયમ મુજબ સમપ્રમાણતાની નિશાની દૂર કરો. શું કરવાનું, તો કે P10 શુદ્ધ સ્વરૂપમાં આંશિક દબાણ સાથે સાથે એના મોલ અંશ છે, શું મળશે, P1 બરાબર x1 ઇન્ટુ P10. શું છે, જ્યાં P10 શુદ્ધ અવસ્થામાં બાષ્પ દબાણ. શું થાય, બાષ્પ દબાણ અને દ્રાવકના મોલ અંશનો આલેખ કેવો મળશે, સીધી રેખા, બાષ્પ દબાણ વચ્ચે દ્રાવ્યના મોલ અંશ વચ્ચે બંને કેવું થશે, સરખું સહી રહેશે. તો કે હવે પછી તો કે દ્રાવણમાં વાયુમય દ્રાવ્યની દ્રાવ્યતા શું કરવાનું છે, તો કે દ્રાવણ બનાવવાનું છે, એમાં વાયુમય દ્રાવ્યની દ્રાવ્યતા અને પ્રવાહી દ્રાવણનું બાષ્પ દબાણ. શું કરે છે, તો કે જે દ્રાવણ બને છે, પ્રવાહી દ્રાવણ બને છે, એમાં વાયુ જે દ્રાવ્ય કરવાનો છે, એનું બાષ્પ દબાણ અનુક્રમે હેનરી અને રાઉલ્ટના નિયમને અનુસરે છે, એ સમજાવવાનું છે. હવે એની ઉપર શું કહી શકાય, તો કે વાયુરૂપ દ્રાવ્યને પ્રવાહી દ્રાવકમાં ઓગાળી દ્રાવણ બનાવવામાં આવે ત્યારે તે બાષ્પ દબાણ રાઉલ્ટના નિયમ મુજબ કામ કરે છે. એટલે શું કરાય, તો કે રાઉલ્ટના નિયમ મુજબ તો કે P1 બરાબર P10 ઇન્ટુ x1 બરાબર આમ કહી શકાય. ક્યારે, તો કે જ્યારે વાયુરૂપ દ્રાવ્યને પ્રવાહી દ્રાવકમાં ઓગાળવામાં આવે ત્યારે એનું બાષ્પ દબાણ કેવું હોય, તો કે P1 એટલે કે તેનું બાષ્પ દબાણ કેવું હોય, તો કે મોલ અંશના સમપ્રમાણમાં હોય છે. મોલ અંશ સમપ્રમાણતા નિશાની દૂર કરો એટલે શું મૂક્યું છે, બાષ્પ દબાણમાં P10. પરંતુ સાથે સાથે શું કીધું છે, પરંતુ વાયુ દ્રાવ્ય જ્યારે પ્રવાહી દ્રાવકમાં દ્રાવ્ય થાય છે, વાયુ દ્રાવ્ય જ્યારે પ્રવાહી દ્રાવકમાં દ્રાવ્ય થાય છે ત્યારે તેની દ્રાવ્યતાને હેનરીના નિયમ મુજબ પણ દર્શાવી શકાય. તેથી હેનરીનો નિયમ શું કહે છે, તો કે P ચલે છે x, એટલે કે દબાણ તેના મોલ અંશના સમપ્રમાણમાં હોય છે. હવે હેનરીના નિયમ પ્રમાણે સમપ્રમાણતાની નિશાની દૂર કરો એટલે શું મળે, P બરાબર KH ઇન્ટુ x. બરાબર. જે બંને સમીકરણો છે આપણે મેળવ્યા, તો કે વાયુમય દ્રાવ્યની દ્રાવ્યતા અને પ્રવાહી દ્રાવણનું બાષ્પ દબાણ હેનરી અને રાઉલ્ટના નિયમને છે અનુસરે. રાઉલ્ટનો નિયમ લખ્યો અને પછી સાથે સાથે હેનરીનો નિયમ લખ્યો. તો બંને નિયમ ઉપર શું લખી શકાય, તારણ કાઢી શકાય, તો કે જો રાઉલ્ટ અને હેનરીના નિયમને સરખાવીએ તો જોઈ શકાય છે કે બાષ્પશીલ ઘટક અથવા વાયુનું આંશિક દબાણ દ્રાવણમાંના મોલ અંશના સમપ્રમાણમાં હોય છે. શું કીધું, તો કે બંનેમાં કઈ વાત થઈ, તો કે એક જ વાત થઈ. શું કીધું, તો કે આ દબાણ આંશિક દબાણ કેવું છે, તેના મોલ અંશના સમપ્રમાણમાં હોય છે. પણ ફરક કેટલો પડે છે, માત્ર સમપ્રમાણતા અચળાંકમાં. શું થાય છે, સમપ્રમાણતા અચળાંક P10 માંથી KH માં ફેરવાય છે. બરાબર. હેનરી અને રાઉલ્ટના નિયમમાં બંને જ વસ્તુ સરખી છે, ખાલી ફરક કેટલો પડે છે, તો કે એના સમપ્રમાણતાની નિશાની દૂર કરો ત્યારે.